જિલ્લા મેજિસ્ટ્રેટ પાલનપુર બીવી ગોહિલ નામદાર કોર્ટ પાલનપુરના હસ્તે કરાયો હતો. ઉદઘાટન 1953 સુધી દિયોદર કોર્ટની કામગીરી કરી હતી ત્યારે 1978 નવીન કોર્ટ માટે કાંગ્રેજી તાલુકા બાર કાઉન્સેલિંગના પ્રમુખ એ શાહ જડી ઠક્કર વિજય શાહ સહિત અન્ય ધારાશાસ્ત્રીઓ દ્વારા નવીન કોર્ટ માટે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં લેખિત રજૂઆતો કરી હતી. ખૂબ જ વર્ષ સુધી કોઈ નક્કર કાર્યવાહી બાબતે નિરાશા સાંપડી હતી, પરંતુ કુદરતે કે ઘરે દેર હે લેકિન અંધેર નહીં તેવી આશા સાથે સતત પ્રયત્નશીલ રહીને શિહોરી બાર એસોસિએશનના પ્રમુખ અને ધારાશાસ્ત્રી પાલનપુર નામદાર કોર્ટમાં અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા નીરજ ભટ્ટ ગુર્જરને લેખિત રજૂઆત કરી હતી. પોલીસની જમીન આપી હતી જેમાં પૂર્વ ગૃહપ્રધાન હરિભાઈ ચૌધરી સહિતનો મહત્વનો ફાળો આપીને શિહોરી ખાતે નવીન કોર્ટ બાબતે સુંદર કામગીરી બદલ અભિનંદનને પાત્ર છે. ત્યારે 10/10/2021 રોજ સવારે 10:30 વાગે જિલ્લા મેજિસ્ટ્રેટ વીબી ગોહિલ અને શિહોરી જ્યુડિશિયલ મેજિસ્ટ્રી એમ વાય સ્વામી અને કાંકરેજી તાલુકા બાર કાઉન્સેલિંગના પ્રમુખ ડીવી દેસાઈ સહિત દિયોદર થરાદ ડીસા ભાભર તાલુકાના જજ અને ધારાશાસ્ત્રીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. શિહોરી સરકારી વકીલ ભરતભાઈ કેલા, અશ્વિન સાદ, દેવુભાઈ, એમસી પરમાર, ડીકે ડાભી, રફીક મંસૂરી સહિત અન્ય વકીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. કોર્ટ પરિસરમાં રિબીન કાપી હતી. કોર્ટનું નિરીક્ષણ કરીને સામૂહિક પ્રેસ કોન્ફરન્સ હોલમાં દરેકને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ પાલનપુર બનાસકાંઠા વીબી ગોહિલ સાહેબે મીડિયા સાથે વાતચીત કરીને કોર્ટની કામગીરીને બિરદાવી હતી. સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કરસન સિંહ સોલંકીનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, કાંકરેજ.